સ્પીક ન્યૂઝમાં વાત કરીએ પોરબંદર તરફથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. પોરબંદરમાંથી ભાજપ રમેશ ધડુકને મેદાનમાં ઉતારી શકે છે તેવા એંધાણ સર્જાય છે. લોકસભા બેઠક માટે રમેશ ધડુકનું નામ ચર્ચામાં આવી રહ્યું છે. લેઉવા પાટીદાર સમાજના આગેવાન છે રમેશ ધડુક, તેમનું નામ હાલ ચર્ચાઈ રહ્યું છે. રમેશ ધડુક પોરબંદરથી આવનારી ચૂંટણી લડી શકે છે. રાદડિયા પરિવારમાંથી કોઈ ન લડે તો તેઓ ઉમેદવાર બની શકે છે. ઉલ્લેખનીય છે કે જે રીતે જયેશ રાદડિયાએ પોતે હાલ ચૂંટણી લડવાની મનાઈ કરી છે, ત્યારે જો રાદડિયા પરિવારમાંથી કોઈ ન લડે તો રમેશ ધડુકનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. લેઉવા પાટીદાર સમાજના આગેવાન પણ છે રમેશ ધડુક, તેમનું નામ હાલ પોરબંદર બેઠક પરથી ચર્ચાઈ રહ્યું છે. તો વાત કરીએ આ અંગે જ મંતવ્યના એડિટર ઇન ચીફ દીપક રાજાણી આપણી સાથે જોડાયા છે. દીપકજી, જણાવશો જે રીતે પોરબંદરથી રમેશ ધડુક ભાજપ તેમને ઉતારી શકે છે મેદાને, ત્યારે વાત કરીએ રમેશ ધડુક છે કોણ અને તેમની લોકપ્રિયતા કેટલી છે? પોરબંદરમાંથી જો તેમને ઉતારવામાં આવે તો ભાજપ કેટલી પોતાની જીત નિશ્ચિત માની શકે? શિવાંગીની, હું આપને જણાવી દઉં કે ભાજપ અને કોંગ્રેસના જે બાકીના ઉમેદવારો છે તેમની યાદી ઘોંચમાં પડી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો બે મહત્વની બેઠક છે, પોરબંદર અને જૂનાગઢ, એમના પણ ઉમેદવારોનું એલાન બાકી છે. ત્યારે પોરબંદરની સીટ ઉપર લેઉવા પાટીદાર સમાજના આગેવાન રમેશ ધડુકનું નામ પણ ચર્ચામાં આવ્યું છે. અત્યાર સુધી રાદડિયા પરિવારમાંથી કોઈ એક સભ્ય લડશે તેવી વાત ચાલતી હતી અને ખાસ કરીને રવિવારે વિઠ્ઠલભાઈ રાદડિયાના પત્ની ચેતનાબેન રાદડિયાનું નામ પણ સામે આવ્યું, ત્યારે અચાનક આજે સવારથી જ ગોંડલમાં રહેતા અને લેઉવા પાટીદાર સમાજના આગેવાન રમેશભાઈ ધડુકનું નામ સામે આવ્યું છે. અને એવી વાત ચાલી રહી છે કે ભાજપ હાઈકમાન્ડ રમેશ ધડુકના નામ ઉપર વિચારણા કરી રહી છે. રમેશ ધડુકને અભિનંદનના પણ સંદેશાઓ ચાલુ થઈ ગયા છે. જોકે રમેશ ધડુક સાથે જ્યારે અનૌપચારિક રીતે મંતવ્ય ન્યૂઝે વાત કરી તો એમને હજી સુધી જાણ નથી, પણ જે રીતે એમનું નામ ચાલી રહ્યું છે જોતા એવી શક્યતા છે કે કદાચ રમેશ ધડુકને પણ ભાજપ મેદાનમાં ઉતારી શકે તેમ છે. શિવાંગીની, બિલકુલ. દીપકજી, જે રીતે વાત કરવામાં આવે કે પોરબંદર બેઠક પરથી જયેશ રાદડિયા દ્વારા ના પાડવામાં આવી છે, ચૂંટણી નહીં લડે તેવું કહેવામાં આવ્યું છે, તો શા માટે ના પાડવામાં આવી? બીજી તરફ રમેશ ધડુકને ઉતારે તો ભાજપને કેટલો ફાયદો? બિલકુલ શિવાંગીની, જે આ બેઠક પોરબંદરની છે, પરંપરાગત રીતે લેઉવા પાટીદાર સમાજના આગેવાન માટે કન્ફર્મ થઈ ચૂકેલી બેઠક છે. અગાઉ જ્યારે જ્યારે આ સીટ ઉપર લેઉવા પાટીદાર સમાજના આગેવાન લડ્યા છે તેઓ જીત્યા છે. જયેશ રાદડિયા પોતે ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી હોવાના કારણે લોકસભા લડવા માંગતા નથી તેવો સંદેશ તેમણે હાઈકમાન્ડને આપ્યો હતો. ત્યારબાદ વિઠ્ઠલભાઈ રાદડિયાના પત્ની ચેતનાબેન રાદડિયાનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું. એવું માનવાને કારણ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયાના પત્ની ચેતનાબેન રાદડિયા ધાર્મિક કાર્યોમાં વધુ પડતા વ્યસ્ત હોવાના કારણે તેઓ પણ જો કદાચ ન લડી શકે તો વિકલ્પના ભાગરૂપે કોણ? તો વિકલ્પના ભાગરૂપે ગોંડલ વિસ્તારના ઉદ્યોગપતિ અને લેઉવા પાટીદાર સમાજના આગેવાન રમેશ ધડુકનું નામ ચર્ચામાં આવ્યું છે. હું આપને એ જણાવી દઉં કે રમેશ ધડુક ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની પણ ખૂબ નજીક હતા. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે પણ એમને નિકટનો નાતો હતો અને હવે રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહની પણ ખૂબ તેઓ નજીક માનવામાં આવે છે. દરેક વખતે તમને ગાંધીનગરમાં જોવા મળતા રમેશ ધડુકને ભાજપ કદાચ પોરબંદરથી લડાવે તો નવાઈ તેવું નહીં લાગે અને કદાચ રમેશ ધડુકની શક્યતા ભાજપના ઉમેદવાર તરીકે વધી છે, છતાં પણ ભાજપ સત્તાવાર જાહેરાત કરે તેની રાહ જોવાઈ રહી છે. શિવાંગીની, બિલકુલ બિલકુલ દીપકજી, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ ભાજપ પોરબંદર બેઠક પરથી પોતાના ઉમેદવાર તરીકે રમેશ ધડુકને મેદાનમાં ઉતારી શકે છે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. લોકસભા બેઠક માટે રમેશ ધડુકનું નામ ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરના દિગ્ગજ આગેવાન સાથે જ પાટીદાર સમાજ, લેઉવા પાટીદાર સમાજના આગેવાન પણ તેઓ છે, ત્યારે રમેશ ધડુકનું નામ પોરબંદરથી તેઓ ચૂંટણી લડી શકે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. રાદડિયા પરિવારમાંથી કોઈ ચૂંટણી નહીં લડે તો રમેશ ધડુકનું નામ સામે આવી રહ્યું છે.